જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારી સમક્ષ બેસણની બરફીની રેસીપી લઈને આવી છું. પરંતુ આ જે બેસણની બરફી છે એની રીત આખી જુદી જ છે અને આનું નામ છે શાહી બેસણની બરફી, જેને તમે શાહી મોહનથાળ પણ કહી શકો છો. પરંતુ આને જુદી જ રીતે બનાવાય છે અને તમે આ જોઈ શકો છો કે આ જોવામાં કેટલી રીચ અને ટેસ્ટી લાગી રહી છે. મેં આમાં ઘણા બધા ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા છે, હું તમને એક પીસ તોડીને બતાવું છું. કેટલી સોફ્ટ અને યમી બને છે તમે જોઈ શકો છો. આની રેસીપી તદ્દન જુદી છે પરંતુ ખૂબ જ સહેલી છે, ફક્ત બધા સ્ટેપ મેઝરમેન્ટ સાથે ફોલો કરવાના હોય છે. તો ચાલો શરૂ કરીએ. હવે એક બાઉલમાં 1.5 કપ ખાંડ લીધી છે મેં અને એમાં 1 કપ જેટલું હું દૂધ ઉમેરીશ. દૂધ રૂમ ટેમ્પરેચર ઉપર લેવાનું છે અને ખાંડ ડૂબે એટલું જ દૂધ લેવાનું છે આપણે. અને હવે આ બંને વસ્તુને આપણે હલાવી લઈશું આ રીતે. દૂધ ઠંડુ ના હોવું જોઈએ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, અને ખાંડ ડૂબે એટલું જ દૂધ લેવાનું, આ બે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે એને હલાવશું, કોઈ ચાસણી નથી બનાવવાની, ફક્ત 10 મિનિટ માટે આ રીતે હલાવતા રહેવાનું છે અને પછી આપણે આને સાઈડમાં મૂકી દઈશું. હવે જેમાં આપણે મીઠાઈ સેટ કરવાની છે એ ટ્રેને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું. અહીંયા ઘીથી હું ગ્રીસ કરી લઉં છું એને. હવે મીઠાઈ બનાવવા માટે મેં અહીંયા એક મોટું વાસણ લીધું છે. તમારી પાસે જે પણ મોટું વાસણ હોય તમે એ લઈ શકો છો. હું કાયમ આમાં જ મીઠાઈ બનાવું છું કારણ કે આ ખૂબ જ જાડું હોય છે અને આમાં જે મીઠાઈ છે એ નીચેથી બળતી નથી. આમાં 1.25 કપ જેટલું મેં ઘી લીધું છે અને ઘી ગરમ થાય એટલે આપણે આ ગૂંદ ફ્રાય કરી લેવાનો છે. આમાં હીરાકણી ગૂંદ છે અને 1/3 કપ જેટલું આ ગૂંદ છે એને આપણે આ રીતે ફ્રાય કરી લેવાનું છે. બધું જ ગૂંદ આપણે આ રીતે ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો મેં અહીંયા આ બધો જ ગૂંદ ફ્રાય કરી લીધો છે. હવે આ ઘીમાં જ 2 કપ જેટલું બેસણ ઉમેરીશું અને બેસણને આ ઘીમાં શેકી લઈશું. આ ઘીમાં જ આપણે ગૂંદ ફ્રાય કર્યો હતો એટલે અત્યારે મને થોડું ઘી ઓછું લાગી રહ્યું છે, તો હું 1/4 કપ જેટલું ઘી ઉમેરીશ અને એને હલાવી લેવાનું છે. મીઠાઈ બનાવતી વખતે ઘી અને બેસણની જે કન્સિસ્ટન્સી છે એ આ રીતે હોવી જોઈએ, તો ખૂબ જ સરસ મીઠાઈ બનશે. હવે ધીમા તાપે આપણે એને લગભગ 10-12 મિનિટ સુધી શેકવાનું છે. જ્યાં સુધી બેસણ શેકાવાની સુગંધ ના આવે ત્યાં સુધી આપણે એને આ રીતે હલાવતા રહીશું અને શેકી લઈશું. વચ્ચે વચ્ચે આપણે આ ખાંડ અને દૂધને પણ આ રીતે હલાવતા રહેવાનું છે અને ફરીથી આપણે બેસણને પણ વચ્ચે વચ્ચેથી હલાવતા રહીશું. આ ખાંડ ઓગળે નહીં તો ચાલશે, પરંતુ એને આ રીતે મિક્સ કરતા રહેવાનું છે. જ્યારે આ દૂધ અને ખાંડ મીઠાઈમાં જશે ત્યારે આ ખાંડ ઓગળી જ જવાની છે. અહીંયા સરસ બેસણ શેકાવાની સુગંધ આવી રહી છે. લગભગ 12-13 મિનિટ થઈ ગઈ છે અને સરસ સુગંધ આવી રહી છે. તો હવે એમાં હું 200 ગ્રામ જેટલો માવો ઉમેરીશ. હવે આ માવાને બેસણની સાથે આપણે 3-4 મિનિટ માટે ધીમા તાપે શેકી લઈશું. ગેસને ધીમા તાપે જ રાખવાનું છે, મીડિયમ કે ફૂલ ઉપર નથી રાખવાનું. જો બેસન થોડું પણ બળી જશે તો મીઠાઈનો ટેસ્ટ ખરાબ થઈ જશે, એટલે આપણે એને સતત આ રીતે હલાવતા રહેવાનું છે અને ધીમા તાપે જ શેકવાનું છે. 3-4 મિનિટમાં જે માવો છે શેકાઈ ગયો છે, તો હવે હું એમાં સૂકા ટોપરાની છીણ ઉમેરું છું. 3 સૂકા ટોપરાની છીણ છે આ અને એમાં ઉમેરી દીધી છે મેં. અને 1 નાની વાટકી બદામના ટુકડા, 1 નાની વાટકી કાજુના ટુકડા. હવે આ ત્રણેય વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે. ડ્રાયફ્રૂટ તમે તમારી મરજી પ્રમાણે ઓછું કે વધારે લઈ શકો છો. હવે એમાં હું 2 ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશ અને 2 ચમચી ખસખસ. હવે એને પણ આપણે બરોબર હલાવી લઈશું. ત્યારબાદ આપણે એને સતત હલાવતા રહીશું 3-4 મિનિટ માટે. ધીમા તાપે આપણે એને હલાવવાનું છે. અને હવે હું એમાં ઓરેન્જ રેડ ફૂડ કલર ઉમેરું છું. થોડુંક ઓરેન્જ રેડ ફૂડ કલર છે આ, એને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ હું એમાં બધો ગોંદ ઉમેરી લઈશ. હવે આ ગોંદને પણ આ રીતે હલાવીને મિક્સ કરી લેવાનું છે. ગોંદને સરસ રીતે આપણે આ રીતે મિક્સ કરી લીધો છે. ત્યારબાદ સૌથી છેલ્લે હવે હું એમાં આ કિસમિસ ઉમેરું છું. 1 નાની વાટકી જેટલી કિસમિસ છે આ, એને આપણે આ રીતે મિક્સ કરી લઈશું. અને સૌથી છેલ્લે હવે આપણે એમાં દૂધ અને ખાંડ
જે આપણે મિક્સ કરીને રાખ્યા હતા એ આપણે એમાં ઉમેરી દઈશું। અને હવે આ બધું આપણે સતત હલાવતા રહીશું। ખૂબ જ સરસ અહીંયા સુગંધ આવે છે, ગેસને મેં અહીંયા ફૂલ કરી દીધું છે। અને આ રીતે આપણે એને હલાવતા રહેવાનું છે, 3-4 મિનિટ માટે ગેસને ફૂલ ઉપર આ રીતે હલાવતા રહીશું। પછી એને ધીમા કરી દેવાનો છે। ચારે બાજુથી આ ખસખસને આપણે આ રીતે ભભરાવી દઈશું। અને હવે ચોપ કરેલા કાજુ બદામ એની ઉપર હું ભભરાવી દઈશ। હવે એને વાટકીની મદદથી આપણે દબાવી લઈશું જેથી કરીને નીકળે નહીં। ત્યારબાદ આપણે એને કટ કરીને એના પીસ કરી લઈશું। તમે તમારી મનગમતી સાઇઝ પ્રમાણે પીસ કટ કરી શકો છો। બંને બાજુથી હું આ રીતે કટ કરી લઉં છું। અને હવે આ મીઠાઈની ટ્રેને આપણે લગભગ 4-5 કલાક સેટ થવા માટે મૂકીશું, એટલે એ સરસ જામી જશે। લગભગ 5 કલાક થઈ ગઈ છે અને આ મીઠાઈ જે છે એ સરસ રીતે સેટ થઈ ગઈ છે। હું તમને એક પીસ અહીંયા કાઢીને બતાવું છું। તમે જોઈ શકો છો આ કેટલી રીચ અને ડિલિશિયસ લાગી રહી છે, ખૂબ જ સ્વાદિષ્ટ બને છે આ મીઠાઈ। તમને કેવો લાગ્યો આ વિડીયો મને કમેન્ટમાં લખીને જણાવજો। જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે।